नमस्ते विद्यार्थी मित्रों, श्री संजय प्राथमिक शाला विषय हिंदी धोरण 5 आज આપણે એમાં પાઠ 8 ભરત મિલાપ સમજવાનો છે. ઇસ પાઠ મે રામાયણ કે એક અંશ કો લિયા ગયા હે જિસમે માતા પિતા કી આજ્ઞા કા પાલન કરતે હુએ રામ સીતા ઓર લક્ષ્મણ વન મે વાસ કર રહે હે. ઇસ બાત કા પતા જબ ભરત કો ચલતા હે तो वह राम से मिलने अयोध्या का सिंहासन छोड़ वन में जाते हैं. राम को वापस आने के लिए विनती करते हैं, परंतु राम माता पिता की आज्ञा का उल्लंघन करके वापस आना नहीं चाहते. तब भरत राम के खड़ाव लेकर वापस लौटते हैं और सिंहासन पर उसी खड़ाव को रखकर सेवक की तरह राजकाज करते हैं. इस प्रकार इस एकांकी में भाई भाई के परस्पर प्रेम की ऊंचाई को दिखाया गया है. चलो अब मैं आपको रामायण की एक वीडियो क्लिप दिखाऊंगी ताकि आपको पता चले कि राम को वनवास और भरत को सिंहासन क्यों मिला. चलो अब हम वीडियो क्लिप देख लेते हैं, उसके बाद हम पाठ की पढ़ाई करेंगे. तो विद्यार्थी मित्रों, तमे जोयो वीडियो मा के राम ने केवी रीते वनवास मळे छे. तो हवे आपणे पाठ समजता पहेला एना जे शब्दार्थ ने मुहावरा छे ए समझी लईए. जेथी तमने पाठ समजवामां सरळता रहे. मा पहेला आवे छे कुटिया. कुटिया एटले शुं थशे, झोपडी. सायर એટલે કે કદાચિત. શક એટલે શંકા. નિકટ તો નજીક. ચરણ તો પેર. દોષ અપરાધ. કર્તવ્ય એટલે ફરજ, આદેશ, હુકમ અથવા તો આજ્ઞા. ખડાવ એટલે કે લકડી કી બની પાદુકા. ત્યારબાદ મુહાવરે છે, માં પહેલા છે ઉત્તેજિત હોના એટલે કે ગુસ્સા હોના. ગલે લગાના એટલે કે પ્યાર સે મિલના. ગદગદ હોના એટલે કે પુલકિત હોના અથવા તો આનંદિત હોના. તો ચાલો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. અહીં પહેલા તમને પ્રસ્તાવના આપેલી છે કે માતા પિતા કી આજ્ઞા કા પાલન કરને હેતુ રામ વન મે ગઈ. એટલે કે પોતાના માતા પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે રામ ભગવાન છે ક્યાં જાય છે, વનમાં જાય છે. વન એટલે કે જંગલ. ઉનકે સાથ સીતા ભી ગઈ એટલે કે એના સાથે સીતા છે. એ કોણ છે તો કે રામ ભગવાનની પત્ની છે અને એની સાથે સીતા પણ જાય છે. ભરત કો ઇસ બાત કા પતા ચલને પર वे अयोध्या के सिंहासन पर नहीं बैठे, अपितु सिंहासन पर राम की खड़ाव रखकर उन्होंने सेवक की भांति राजकाज किया. इसीलिए कहा है भाई हो तो भरत जैसा. लेकिन हवे एम कहे छे के भरत ने खबर पड़े छे के राम भगवान छे, ए वन नी अंदर छे, तो भरत छे सिंहासन पर बेसतो નથી એટલે કે પોતે રાજા બનતો નથી એટલે કે સિંહાસન પર બેસતો નથી. હવે એમ કહે છે કે સિંહાસન પર રામ ભગવાનની ખડાવ. ખડાવ એટલે કે રામ ભગવાન જે ચપ્પલ જેવું આવે, હિન્દીમાં આપણે એને શું કહીએ, પાદુકા પણ કહેવામાં આવે છે. જે કેવું હોય, પહેલાંના જમાનામાં બધા જે લાકડાનું હોય એને બીજું શું કહેવાય, ખડાવ. અને આપણે શું કહીએ, પાદુકા પણ કહેવામાં આવે છે. રામ ભગવાનની ખડાવ રાખી એવી રીતના એ રાજકાજ કરે છે. એટલે કે કહાવત છે કે ભાઈ હોય તો ભરત જેવો. તો ચાલો હવે આપણે પાઠની અંદર જોઈએ. આમાં આપણે બે દ્રશ્ય જોવાના છે. તો પહેલા આપણે દ્રશ્ય નંબર 1 જોઈ લઈએ. વન કા એક ભાગ એટલે કે વનનો એક ભાગ. કુટિયા કે બહાર રામ ઓર સીતા બેઠે હુએ હે એટલે કે ઝૂંપડીની બહાર રામ અને સીતા બેઠા છે. પાસે ધનુષ બાણ લઈએ લક્ષ્મણ ખડે હે. પાસે લક્ષ્મણ ધનુષ બાણ લઈને ઊભા છે.
राम भाई लक्ष्मण जरा देखो तो यह आवाज कहाँ से आ रही है। पछी राम भगवान छे लक्ष्मण ने कहे छे कि भाई लक्ष्मण जरा जुओ तो आवाज क्यांथी आवी रह्यो छे। लक्ष्मण इधर उधर देखकर प्रभु सामने से कुछ लोग आते दिखाई दे रहे हैं। पछी लक्ष्मण छे आम तेम जोईने कहे छे प्रभु सामे थी केटलाक लोको आवता देखाई छे। राम कौन लोग है जरा ध्यान से देखो। पछी राम भगवान कहे छे कौन लोको छे जरा ध्यान थी जुओ। लक्ष्मण ध्यान से देखकर अरे यह तो भरत है साथी बहुत से लोग हैं हमें सावधान हो जाना चाहिए शायद वे लोग लड़ने के लिए आ रहे हैं। पछी लक्ष्मण छे ध्यान थी जोईने कहे छे अरे आ तो भरत छे साथे घणा बधा लोको पण छे आपणे सावधान थई जवुं जोईए कदाच ए लोको लड़वा माटे આવી રહ્યા છે। રામ હસતે હોય ભાઈ લક્ષ્મણ તુમ તો વિના બાત શક કરને લગતે હો ઇતને વર્ષ સાથ રહકર ભી ભરત કો નહીં પહેચાના। પછી રામ ભગવાન છે લક્ષ્મણને હસીને કહે છે કે ભાઈ લક્ષ્મણ તું તો વિના વાતે શંકા કરવા માંડે છે આટલા વર્ષ સાથે રહીને પણ ભરતને ન ઓળખી શક્યો। लक्ष्मण उत्तेजित होकर पहचाना क्यों नहीं उसी माँ का तो बेटा है जिसने वनवास दिलाया। पछी लक्ष्मण छे ते कहे छे उत्तेजित थईने એટલે કે गुस्से થઈને कहे छे ओळखी केम ना शकू ए ज मानो दीकरो छे जेने वनवास अपाव्यो। सीता इसमें बिचारे भरत का क्या दोष। पछी सीता माता छे कहे छे एमा बिचारा भरतनो शो दोष। लक्ष्मण लीजिए सब लोग इधर ही आ रहे हैं। पछी लक्ष्मण कहे छे लो बधा लोको अहीं ज आवी रह्या छे। त्यार बाद आवे छे दृश्य नंबर बे। भरत दौड़ते हुए कुटिया के निकट आते हैं। पछी भरत छे ते दौड़ता दौड़ता झूपड़ी नी नजीक आवे छे। उनकी आंखों से आंसू बह रहे हैं इमनी आंखों माथी आंसू वही रहिया छे। वे राम के चरणों में पड़ते हैं। पछी ते भरत छे तेओ रामना पग में पड़े छे। राम भरत को उठाकर गले लगा लेते हैं। पछी राम भगवान छे भरत ने उभा करीने भेटी पड़े छे। भरत रोते मुझे क्षमा कीजिए प्रभु। पछी भरत छे रड़ता रड़ता कहे छे राम भगवान ने कि मने माफ करो प्रभु आपको वनवास दिलाने में मेरा कोई हाथ नहीं। पछी भरत कहे छे कि तमने वनवास अपावामां मारो कोई हाथ नहीं आप मुझसे बड़े आप मारा थी मोटा छो आप ही को राजा बनना चाहिए એટલે કે આપે જ રાજા બનવું જોઈએ મેં આપકો લઈને આવ્યા હું। પછી ભરત કહે છે કે હું તમને લેવા આવ્યો છું આપ સબ અયોધ્યા ચલીએ તમે સૌ અયોધ્યા ચાલો। ઇન નગરવાસીઓ કે ભી યહી ઈચ્છા હે નિરાશ ન કીજે પ્રભુ આ નગરજનોની પણ આજ ઈચ્છા છે નિરાશ ન કરો પ્રભુ। राम भाई भरत मैं तुम्हारा प्रेम देखकर प्रसन्न हूँ। पछी राम भगवान छे भरत ने कहे छे कि भाई भरत हूँ तारा प्रेम ने जोई प्रसन्न छु किंतु मैं माता पिता की आज्ञा का पालन करने हेतु वन में आया हूँ वनवास पूरा करके ही लौटूंगा। पछी राम भगवान छे ભરતને કહે છે પરંતુ હું માતા પિતાની આજ્ઞાનું પાલન કરવા વનમાં આવ્યો છું વનવાસ પૂર્ણ કરીને જ પાછો ફરીશ। એક નાગરિક નહીં પ્રભુ આપકો હમારે સાથ ચલના હી હોગા આપકે બિના પ્રજા દુખી હૈ પ્રજા કો સુખી રખના રાજા કા કર્તવ્ય હૈ। આ એક નાગરિક એટલે કે જે અયોધ્યાવાસીઓ છે તે ભરત સાથે રામને મળવા આવ્યા હતા એમાંથી જે આ એક નાગરિક છે શું કહે છે ના પ્રભુ
તમારે અમારી સાથે ચાલવું પડશે. તમારા વિના પ્રજા દુખી છે. પ્રજાને સુખી રાખવી એ રાજાનું કર્તવ્ય છે, કે કર્તવ્ય એટલે કે ફરજ અથવા તો એ જવાબદારી. રામ, નગરજનો, ઈસ સમય માતા પિતા કી આજ્ઞા કા પાલન કરના મેરા સબસે બડા કર્તવ્ય હે. પછી રામ ભગવાન છે શું કહે છે નગરજનોને, કે નગરજનો આ સમય માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું એ જ મારું સૌથી મોટું કર્તવ્ય છે. ભરત મેરા ભાઈ હે, એટલે કે ભરત મારો ભાઈ છે. જબ તક મેં વનવાસ પૂરા કરકે ન લોટું તબ તક ભાઈ ભરત આપ સબકે સુખ દુઃખ કા ધ્યાન રખેગા. આપ ઉસે રાજા માને યહ મેરા આદેશ હે. પછી રામ ભગવાન છે નગરજનોને શું કહે છે, કે ભરત મારો ભાઈ છે ને જ્યાં સુધી હું વનવાસ પૂર્ણ કરી પાછો ન ફરું ત્યાં સુધી ભાઈ ભરત તમારા સૌના સુખ દુઃખનું ધ્યાન રાખશે અને તમે એને રાજા માનો, આ મારો આદેશ છે. ભરત કુછ સોચ કર, અચ્છા પ્રભુ જેસી આપકી આજ્ઞા, પર મેરી એક વિનંતી હે ઉસે સ્વીકાર કરે. પછી ભરત છે કંઈક વિચારતો એવી રીતે કહે છે, કુછ સોચ કરે એટલે કે કંઈક વિચારીને, સારું પ્રભુ જેવી આપની આજ્ઞા, પણ મારી એક વિનંતી છે તેનો સ્વીકાર કરો. રામ, બોલો ક્યા ચાતે હો. પછી રામ ભગવાન પૂછે છે કે બોલો શું ઈચ્છો છો. ભરત, મુજે આપ અપને પાંવ કી ખડાવ દે દો. પછી ભરત છે રામ ભગવાનને કહે છે કે તમે મને તમારી ચરણ પાદુકા આપી દો. ખડાવ એટલે કે ચરણ પાદુકા, આપણે જોયું શબ્દાર્થમાં ખડાવ એટલે શું થશે, લકડી કી બની પાદુકા. રામ, ખડાવ, ખડાવ કા ક્યા કરોગે. પછી રામ ભગવાન છે ભરતને કહે છે, ચરણ પાદુકા, તું પાદુકાનું શું કરીશ. ભરત, ઇન્હે સિંહાસન પર રખ કર આપકે લોટને તક સેવક કી તરહ રાજકાજ કરૂંગા. પછી ભરત છે કહે છે રામ ભગવાનને કે એને સિંહાસન ઉપર મૂકી અને તમારા પાછા ફરતા સુધી સેવકની જેમ રાજકાજ કરીશ. ભરત કા પ્રેમ દેખ કર રામ સીતા ઓ લક્ષ્મણ ગદગદ હો જાતે. રામચંદ્ર આગે બઢકર ભરત કો ગલે લગાતે હૈ. ખડાવ લેકર ભરત તથા નગરજન રામ ઓર ભરત કી જય બોલતે હુએ વિદા હોતે હે. પછી ભરતનો પ્રેમ જોઈ રામ સીતા અને લક્ષ્મણ ગદગદ થઈ જાય છે, એટલે કે આનંદિત થઈ જાય છે. રામચંદ્ર આગળ વધી ભરતને ભેટે છે. પછી રામ ભગવાન છે શું કરે છે, ભરતને ભેટે છે. પાદુકા લઈ ભરત અને નગરજનો રામ અને ભરતની જય બોલતા વિદાય લે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણે જોયું કે કેવી રીતે રામને વનવાસ મળે છે. તો હવે આ પાઠમાંથી આપણે શું શીખ મળે છે, તો ઈસ પાઠ મેં સે હમે યહી શીખ મિલતે હૈ કે હમે માતા પિતા કી આજ્ઞા કા પાલન કરના ચાહીએ ઓર હમારે પરિવાર મેં બડે ભાઈ કા આદર કરના ચાહીએ. જિસ પ્રકાર ભરતને રામ કા આદર કિયા થા ઓર હિલ મિલકર રહેના ચાહીએ ઉસી મેં હી હમારે પરિવાર કી ભલાઈ હૈ. હમે ઈશ્વર સે પ્રાર્થના કરની ચાહીએ કે હર એક પરિવાર મેં રામ ઓર ભરત જેસા ભાઈ હો. ત્યાર પછી અભ્યાસ આવે છે, એના આપણે પ્રશ્નોના ઉત્તર જોઈએ. એમાં પ્રશ્ન એક, પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં પહેલું છે, ભરત કો આતે હુએ દેખ કર લક્ષ્મણ કો ક્યા શંકા હુઈ. તો એના જવાબમાં તમે શું લખી શકો, તો એમાં આવશે ભરત કો આતે દેખ કર લક્ષ્મણ કો શંકા હુઈ કે યહ નગરજનો કે સાથ લડાઈ કરને યહાં આયા હે. ત્યારબાદ બીજો પ્રશ્ન,
राम को देख कर भरत ने क्या किया? तो इमा शो आवशे कि राम को देख कर भरत की आंखों में आंसू बहने लगते हैं और वे उनके चरणों में गिर पड़ते हैं। त्रिजो, राम अपना वनवास क्यों पूरा करना चाहते हैं? तो इना जब मा तमे लखी सकशो कि राम माता पिता की आज्ञा का पालन करने के लिए अपना वनवास पूरा करना चाहते हैं। चौथो, राम ने नगरजनों से क्या कहा? तो इना जवाब मा शो आवशे? तो राम ने नगरजनों से कहा, नगरजनों, इस समय माता पिता की आज्ञा का पालन करना मेरा सबसे बड़ा कर्तव्य है। भरत मेरा भाई है, जब तक मैं वनवास पूरा करके न लौटूं तब तक भाई भरत आप सबके सुख दुख का ध्यान रखेगा। आप उसे राजा मानो, यह मेरा आदेश है। त्यार बाद पांचवा प्रश्न, भरत की जगह आप होते तो क्या करते? लेकिन तमें भरत नी जगह हो तो तमें लोग शू करे? तो भरत की जगह मैं होता तो मैं राम को मना कर वापस ले ही आता, फिर भी वे न आते तो मैं वहीं वन में रहकर उनकी सेवा करता। त्यार पछी तमने एमां स्वाध्याय आपेलू छे, एमां पण पांच प्रश्न आपेला छे, आपणे जोई लईए। एमां पहेलुं आवे छे, राम सीता और लक्ष्मण कहाँ गए? तो एमां शुं आवशे जवाबमां? राम सीता और लक्ष्मण वन में गए। बीजो प्रश्न, राम ने नगरजनों को क्या समझाया? तो राम ने नगरजनों को समझाया कि माता पिता की आज्ञा का पालन करना मेरा कर्तव्य है, भरत मेरा भाई है, मैं जब तक वनवास पूरा करके नहीं लौटता तब तक आप सबका ध्यान भाई भरत रखेगा, आप सब उसे राजा के रूप में स्वीकार करें। त्रिजो, राम ने भरत को क्या दिया? लेकिन रामे भरत ने शू आप्यू? तो राम ने भरत को खड़ाव दिया। भरत ने खड़ाव लेकर क्या करने का सोचा? भरत ने खड़ाव लेकर सोचा कि इन्हें सिंहासन पर रखकर भाई राम के लौटने तक सेवक की तरह राजकाज करूंगा। पांचवा, आप अपने भाई के साथ कैसा बर्ताव करते हैं? मैं तो जवाब लिखी सकते हो कि मैं अपने भाई के साथ प्रेम पूर्वक बर्ताव करता हूँ।